શ્રી રામદૂત મ્યુઝિક. હિરિયા ભુવા, આ મઢમાં બેઠા બેઠા એકલી મારા ફેરવા કરો માં. હા, આ મઢની હામું તો જુઓ, આ ઝાડા ઝાખરા બાજી ગયા છે. હા, આ મોઢ હાવ જૂનો થઈ ગયો છે. અને તમારી દશાય જુઓ, આ લગર વગર લુગડા શરમ નથી આવતી? હા, તમે માતાજીના ભુવા થઈને હવે અમારે આ મઢ નથી રાખવો. જાઓ, હાલો, માતાજીનો નવો મઠ બનાવવો છે. ભાઈ, આ તમે નથી બોલતા, તમારા રૂપિયા બોલે છે. હે? હમણાં તમે પરદેશમાંથી ઘણા રૂપિયા કામીને લાવ્યા છો. હા, એનો તમારો પાવર બોલે છે, લે, ભક્તિનો પાવર નથી બોલતો. હે બાપા, હા, તમારા રૂપિયા બોલે છે, રૂપિયા. એ તો સાંભળો હિરિયા ભુવા, અત્યારથી તમારે ને અમારે કાંઈ સંબંધ નહીં. અને આ તારી માતાના હડીગલ ફળા છે, એને તું હારે લેતો જા. હા, લેતો દાદા. હવે આખો મઠ પાડીને અમારે નવો બનાવવો છે. લે, આજ બોલ. ભાઈ, બાપા, હા, જો તમારે મઢ નવો સણવો હોય ને તો સણાવજો. હા, તમારે આમાં જે પાડવું હોય એ પાડી દેજો. પણ આ મારો ધૂળનો ધડીમલો મેલડી માનો છે. એમ? એ ધડીમલાને એકેય ટોચો ન કરતા હો. મારા ગરીબ રાંક માણસની દેવી, મારી માં મેલડી, માં મારી લાજ રાખજે. આ મારા વડવાએ સ્થાપેલો ધૂળનો ધડીમલો એને એકેય ટોચો ન કરશો હો. એ હિરિયા, આમ જો, આ મઢમાં સુંદરી નાળિયેર પીડ્યા છે ને? હે હિરિયા ભુવા, આ નાળિયેર અને સુંદરીમાં મૂળ તો તારો જીવ છે ને? હે? આ તારી માતા છે ને? સાંભળ, આ તારી માતાનો થોડોય હવે નવો બનશે. તારી માતાજીનો આ ભોય નવો બનશે. અને જા, હવે આજથી તું ભોય નહીં. જા, માથે પીતા વળી પાછા જટુરિયા કે. હવે આમ અમારી હામું જોઈ લે. હા, અમે કેટલા દાગીના ઘરેણા પહેર્યા છે. જોઈ લે મારી હામો. જો, આમ અમારા લુગડા હામું જો. તારી હાલત તો ભિખારી કરતાય બદતર છે. હે મારી મેલડી, રૂપિયાના પાવરમાં આ બધા ભલે તને ભૂલી જાય, પણ દેવી, તમે મારી વસ્તીને નહીં ભૂલતા. માડી નહીં ભૂલતા. તમે જ મારા બાપની દેવી છો. કાળા માથાના માનવી થાય એવી નહીં થતી મારી માં, એવી નહીં થતી. આ લે, આ તારી માતા લે. મારા હિરિયા, સાંભળ હિરિયા, તારા ભાઈઓ એમ કહે છે ને કે હવે મઢ નવો બનાવવો છે. માતાજી પેઢલી નવી બનાવી છે, માતાજીના ફળા નવા બનાવવા છે, ને માતાજીનો ભૂવો નવો બનાવવો છે ને. હવે તારા ખમીસની સાલને જટ લાંબી કર. હું ઈ સાળની ખોઈમાં પડું. લે લે મારા હિરિયા. મારા હિરિયા, હવે આ ગામને મૂકીને, તારા ભાઈઓને મૂકીને ગામ વટી, ગામનો સીમાડો વટીને હાલવા માંડ. હું તારી મેલડી બોલું છું. જોજે હો માં, મને પારકા ગામના પાદરમાં લઈ જઈને છેતરતી નહીં હો માડી. જોજે, તારી વસ્તીને કોઈના હોશિયાળા ન બનાવતી. મારા બાપની દેવી, હે માડી, તું ખેજે,
પણ કોઈને કેવા દેતી નહીં. મારી માં મેલડી, જોજે હો માડી, આ હિરિયાની દેવી ફારગરી મારી માં અમારું ખાધેલું ભાણું હરામ કરી જાતી નહીં. હે મારી દેવી, જાતી નહીં, તું જાતી નહીં. નહીતર તને જગતમાં કોણ માનશે? જોજે હો મારી, જો વનમાં જાડવું એકલું ક્યારેય ન હોય. હે મારા બાપની દેવી મારી, તારા હિરિયાને એકલો રાખતી નહીં. મારી દેવી, રાખતી નહીં, રાખતી નહીં. હે માં, તમારી હાટુ મેં મારાને મૂક્યા, ભાઈઓને ભાંડુને મૂક્યા. હવે મારે ક્યાં જાવું? મારી, એક તો મારો આ દુબળો દેહ છે. હું ક્યાં રહીશ, ક્યાં ખાઈશ? મારાથી હવે કામ થાતું નથી. હું શું કરીશ મારી, હું શું કરીશ? આ બધી તને ખબર હશે. હે માં, હું કાંઈ જાણતો નથી. બસ તારા નામનું ભજન કરું છું મારી, તારા નામનું ભજન કરું છું. અરે મારા હિરમલ, હું મેલડી મર કહું પણ મરેલો વાસુ નહીં. હું તને ભૂખ્યો જગાડું પણ ભૂખ્યો કોઈ દી હુવરાવીશ નહીં. પણ જોજે મારા હિરમલ, જે મારા મેલડીના બૈના એની માથે દુઃખ બહુ પડ્યા છે, એનો પાર નથી. ગમે એટલા દુઃખ પડે પણ તારું એકેય રૂવાડું ફરકે નહીં. હું તને હવાયો કરું તો હું મેલડી મારા હિરિયા. મારી, હું હોશિયાળો નકામો. મારા હિરિયા, તને મનની માલિપા ઓરતા આવ્યા છે ને. હવે મારા મહેનત કરવાના કમાવાના દી નથી. તને મનની માલિપા ઓરતા થાય છે ને. હું ક્યાં રહીશ, મને કોણ ખાવા દેશે, મને કોણ રાખશે? મારા હિરિયા, હું તને મેલડી કહું છું. સાંભળ, સામું તળાવ દેખાય છે, એમાં સાજ બહુ ઉગ્યું છે. દીકરા, ઈ તળાવમાંથી સાજની 2 કોળી વાઢી લે. પછી તળાવની પાળ માથે બેઠો બેઠો એક કંડિયો બનાવ. પછી તું ભાળ એમ આ નાળિયેરમાંથી હવાવેતની નાગણી થઈને નીકળું. એને તું ભળાય એમ કંડિયામાં બેસી જાવ ને તો એમ માનજે હું પારગરી મેલડી બોલીતી. મારા હિરિયા, હું હવાવેતની નાગણી બની જાઉં અને તું હવે વાદીડો બની જા. જો હામે લીલા વાંસ ઉભા છે, એમાંથી એક વાંસ વાઢીને એનો એક પાવો બના. પછી ગામડે ગામડે ગામના ચોકમાં ખેલ માંડ અને તું પાવો વગાડ. હું કંડિયામાંથી બહાર નીકળી ગામના ચોકમાં રમત નો માંડું તો હું તારી દેવી મેલડી નહીં. જોજે હો મારી, મને પારકા ગામને સીમાડે લાવીને છેતરતી નહીં મારી માં. અમારા જાયલા બાવડા મેલીશ નહીં. હે મારી દેવી, સાંભળ મારા હિરિયા, ગામના ચોકમાં રમત માંડજે. પછી તારા મોઢા ઉપર પાવો રાખીને ફૂંક મારજે. તું પાવો વગાડ, એમાંથી 36 રાગ રાગણી મારે મેલડીને કાઢવાના છે. તને પાવો આવડે કે નો આવડે, તું ખાલી પાવાને ફૂંક મારજે. મુંજાતો નહીં દીકરા. પછી ગામડે ગામડે વાદીનો વેશ લઈને રમત માંડજે. મારા હિરિયા, તારું ભલું થશે. ભલે માડી,
તમે જેમ કયો તેમ. જય મારી મેલડી માં, જય હો તમારી, જય હો.